હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું ગરમીઓમાં પીવાની મજા આવે એવી હૈદરાબાદની ફેમસ લસ્સી, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને નોર્મલ પ્લેન લસ્સી કરતાં બિલકુલ અલગ જ રીતે આ લસ્સી બને છે. આ લસ્સી બનાવવી પણ એકદમ સરળ છે. બસ 2 જ મિનિટમાં આ ટેસ્ટી હૈદરાબાદી સ્વીટ લસ્સી બનીને તૈયાર થઈ જાય છે. જો તમે આનાથી પહેલાં ક્યારેય આ રીતે આ લસ્સી ના બનાવી હોય તો એક વખત ચોક્કસથી બનાવજો. એ ખૂબ જ ટેસ્ટી અને ક્રીમી બને છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક મોટા મિક્સર જારમાં 1 કપ ગાઢું અને ઠંડુ દહીં ઉમેરી દઈશું. ગ્રામમાં આ 250 ગ્રામ દહીં છે અને અહીંયા મેં 250 ml વાળા 1 કપથી જ દહીં માપ્યું છે. 2 મોટા એમાં બરફના ટુકડા ઉમેર્યા છે. 1.5 મોટી ચમચી જેટલા આપણે ઝીણા સમારેલા ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું, જેમાં કાજુ, બદામ અને પિસ્તા છે. 2 ટેબલસ્પૂન જેટલું આપણે એમાં રોઝ સિરપ ઉમેરીશું, જેને રૂઅફઝા પણ કહે છે. હવે એમાં આપણે 1/4 ટીસ્પૂન જેટલો સુગર ફ્રી પાવડર ઉમેરીશું. જો તમે આની જગ્યાએ નોર્મલ સાદી ખાંડ ઉમેરવા માંગતા હોય તો તમારે 2 ટેબલસ્પૂન જેટલી ખાંડ ઉમેરવાની છે, પણ સુગર ફ્રી પાવડર 5 ચમચી જ ઉમેરશો તો લસ્સી એકદમ સરસ મીઠી થઈ જશે. 2 ટેબલસ્પૂન એમાં મીઠો માવો ઉમેરવાનો છે, જેને મેં છીણીને લીધો છે, અને બધી જ વસ્તુને બ્લેન્ડ કરી લઈએ. અહીંયા મેં પાણી કે દૂધ ઉમેર્યા વગર જ બધી વસ્તુને બરાબર બ્લેન્ડ કરી લીધી છે, કારણ કે આપણે એમાં 2 મોટા બરફના ટુકડા ઉમેર્યા હતા, એનાથી જ આપણી લસ્સી થોડી પતલી થઈ જશે. હવે અહીંયા મેં 1 ગ્લાસ લઈ લીધો છે અને પાઇપિંગ બેગમાં મેં થોડુંક રોઝ સિરપ ભરી લીધું છે. એનાથી આપણે ગ્લાસમાં આ રીતે અનઇવન ડિઝાઇન બનાવી લઈશું. આ સ્ટેપ અહીંયા ટોટલી ઓપ્શનલ છે. તમે ચાહો તો ડાયરેક્ટ પણ લસ્સી સર્વ કરી શકો છો, પણ આ રીતે ડેકોરેટ કરશો તો ગ્લાસ થોડો સારો દેખાય છે. હવે આની અંદર આપણે જે લસ્સી બનાવી હતી એ સર્વ કરી લઈશું. હવે આની ઉપર આપણે 1 સ્કૂપ જેટલો વેનીલા આઈસ્ક્રીમ મૂકીશું અને થોડોક આપણે એના ઉપર છીણેલો મીઠો માવો સ્પ્રિંકલ કરીશું. મીઠા માવાની રેસીપી મેં પહેલાં જ ચેનલ પર શેર કરેલી છે. થોડાક આપણે રોઝ સિરપથી અનઇવનલી એને ગાર્નિશ કરી લઈશું. એ પછી આપણે થોડાક કાજુના ટુકડા અને તૂટી ફૂટીથી એને ગાર્નિશ કરી લઈએ. થોડુંક આપણે રોઝ સિરપથી પણ એને ગાર્નિશ કરી લઈશું. હૈદરાબાદી લસ્સીનો કલર થોડોક લાઇટ પિંક હોય છે, તો આપણે અહીંયા એ જ કલરની લસ્સી બનાવી છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ ગરમીઓમાં આ લસ્સી ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ લસ્સીની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.